ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારું કલકાજેરા ગામ તો હવે સ્માર્ટ સોલાર ગામ બની રહ્યું છે ધીમે ધીમે, અને સોલાર તરફ અમે પણ સ્કૂલમાં પણ એવો વિચાર છે કે ટૂંક સમયમાં જ છે સોલાર લાગે અને સ્કૂલ પણ આખી સોલારથી ચાલે એવો અમે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ધીમે ધીમે સૌર ઉર્જા તરફ દરેક અહીંયા બાળકો બેઠા છે જે આવતીકાલનું ભવિષ્ય છે એમણે છે પોતાના ઘરે પણ સોલાર છે એ લાગે અને સોલાર ઉર્જા છે આપણે બધા છે એ વાપરતા થઈએ. એ બદલ તમે જે પ્રયત્ન કર્યો છે એ બદલ અમે પીજીવીસીએલ ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ તકે ખૂબ ખૂબ શાળા પરિવાર તમારો 5 રૂપિયાનો ખરીદી લેવાનો, પણ પતંગ પાછળ દોડવાનું નહીં. ઘણી વખત જોયું છે કે દોરી આપણા અગાસી ઉપર હોય અને પતંગ થાંભલા પર લટકતી હોય તો ઘણા નાના બાળકો જે અણસમજે કોઈ પણ રીતે પતંગ લૂંટવાની લાઈમાં તેઓ પકડી લેતા હોય છે, અથવા તમારા અગાસી ઉપર પડેલા કોઈ પણ લોખંડના સળિયાથી એને લેવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે આવા સમયે વીજળીનો કરંટ લાગી શકે છે. આપણે મહુવાની અંદર જ તે પૂજાબેન કરીને છે, એના આ જ રીતે બંને હાથ અને પગ જતા રહ્યા છે. આજે બહુ સારી રીતે કરે છે, પણ છતાં એને આવી ભૂલને કારણે આપણી જીવન ખરાબ ન થાય અને ભવિષ્ય આપણું ના ઓલું થાય એના માટે આપણે ખૂબ જ સાવચેતી રાખવાની. આપણે તો રાખવાની છે, પણ આપણે બીજાને પણ આ રીતે દેવાનું છે. તો આપણે 10 ડિસેમ્બર મહિનાની અંદર 9 તારીખથી 14 તારીખ સુધી ઉર્જા બચત સપ્તાહ ઉજવીએ છીએ અને એ આખા દેશમાં ઉજવાય છે. પીજીવીસીએલ એટલે કે જીઈબી દ્વારા અમે અમુક સ્કૂલોને પસંદગી કરી, એમાં ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધા અલગ અલગ શાળાઓમાં કરતા હોઈએ છીએ. એમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે સારા જે ચિત્ર દોરતા હોય છે વીજ બચતને લગતા, અને નિબંધ જે લોકો રેડી મજા આવશે ને? હા એમ. ઓકે. મારે ગાયો સરાવવા જાવું છે, મારે ગાયો સરાવવા જાવું છે, મારે નાનો ગોવાળિયો થાવું છે, મારે નાનો ગોવાળિયો થાવું છે. તેરા વડલાની ઉતેરી ડાળીએ, વડલાની ઉતેરી ડાળીએ બેસીને મોરલી વગાડવી છે, મારે બેસીને મોરલી વગાડવી છે, મારે નાનો ગોવાળિયો થાવું છે, મારે નાનો ગોવાળિયો થાવું છે. ઉતેરી આંબાની ઉતેરી ડાળીએ, આંબાની ઉતેરી ડાળી બેસીને હિસકા ખાવા છે, મારે બેસીને હિસકા ખાવા છે, મારે નાનો ગોવાળિયો થાવું છે, મારે નાનો ગોવાળિયો થાવું છે, મારે ગાયો સરાવવા જાવું છે, મારે ગાયો સરાવવા જાવું છે,
ગોળનું છે દડકું, બાજરાનો રોટલો ને ગોળનું છે દડકું. સાયે બેસીને મારે ખાવું છે, મારે સાયે બેસીને મારે ખાવું છે, મારે નાનો ગોવાળિયો ખાવું